હેલો ગાઈસ, તો આજે આપણે વીરકૃપા કિચનમાં લાવ્યા છીએ ગવાર અને ઢોકરીનો વિડીયો, એટલે કે ગવારને ઢોકરી કેવી રીતે બનાવે. તો એના માટે પહેલાં ગવાર લો. તો ગવારને નાના નાના પીસમાં આ રીતના કટિંગ કરી નાખો. તો આ બાળો બાસ્કેટ જેટલું ભર્યું છે એટલી ગવાર લઈ લેજો. પછી 4-5 એટલે કે 4-5 પીસ જેવા લસણના કટકા કરીને રાખો, જેને આપણે વઘારવામાં કામ આવશે. તો હવે આપણે ગવાર જે પડી હતી એને આપણે ધોઈ નાખીશું, જેથી હાઇજેનિક ફૂડ થઈ જાય અને હેલ્થી પણ રહે, જેથી તમારી સેહતમાં બહુ સારું એવું રહે. પછી આપણે મસાલો નાખીશું. તો પહેલાં હળદર નાખજો, આવી રીતે 1 ચમચી જેવું. પછી 2-3 ચમચી મરચું નાખજો, 1 ચમચી હળદર, અને મિક્સ ના કરતા 1 ચમચી મીઠું નાખજો, કેમ કે મિક્સ કરશો તો નીચેથી મસાલો નીકળી જશે, કેમ કે કાણાવાળું હતું. તો હવે આપણે એક તપેલી લેજો અને ગેસ ચાલુ કરજો. હવે આપણે 2-3 ચમચી તેલ નાખજો. પછી થોડા રાઈના દાણા નાખજો, 4-5 જેવા. પછી રાઈ ફૂટે એટલે આપણે હવે એમાં લસણ નાખીશું. આ રીતના તમે જોઈ જ શકો છો કે રાઈ ફૂટી ગઈ છે. તો હવે આપણે થોડું જીરું નાખીશું, 1 આધી અડધી ચમચી જેવું. પછી થોડી હિંગ નાખવાની અને મરચાં નાખવાના કટિંગ કરેલા. અને જે આપણે પેલું મસાલાવાળું બનાવી દો, એટલે કે ગવારને નાખી દો આ રીતના, અને પછી હલાવી દો થોડી વાર, જેથી તેલમાં મિક્સ સરખું એવો મસાલો પણ થઈ જાય અને તેલ પણ મિક્સ થઈ જાય મસ્ત. હવે આપણે પાણી નાખીશું, 2-3 ગ્લાસ જેવું પાણી નાખી દેવું. એ પાણીને આપણે 5-10 મિનિટ થવા દેવા જોઈએ, અને જોડે આપણે ભાખરી બનાવવી પડશે. એટલે હવે આપણે ઢોકરીનો મસાલો બનાવી દઈશું. એમાં લીધો છે ઘઉંનો લોટ, અંદર થોડું તેલ મોયણ લેવાનું, તેલ વેડી 4 ઢોકલી જેવું તેલ વેડી છે. આટલો અજમો નાખ્યો છે. અડધી ચમચી હળદર, 1 ચમચી જેવું મરચું, ધાણા જીરું, મીઠું. હવે આપણે એને આ રીતે મસળી દઈશું. હવે મિક્સ કરી દઈશું. આપણે તેલને બધી મસળી કાઢીશું. હવે મિક્સ થઈ ગયું છે તેલને બધું, મસ્ત મસરાઈ ગયું છે. હવે આને અંદર લોટ બાંધી દઈશું. આનો લોટ થોડો ભાખરી જેવો બાંધવાનો છે, સહેજ કડક, બહુ નરમ નથી કરવાનો. વણી લઈશું. આપણે વણી લઈશું. 1 જણની 1 ભાખરી નાખવાની છે. 1 માણસની 1 ભાખરી નાખો એટલે તમારે થઈ રહે. મેં પાતળી કરી છે, પણ તમે જાડી કરી શકો છો. આ રીતે હવે કાપી દઈશું, કટકા કરી દઈશું.
ઉભરો આવી ગયો છે. હવે ગવારમાં ઉભરો આવી ગયો છે. હવે આપણે અંદર નાખી દઈશું આ રીતે ઢોકળી. હજી 5 મિનિટ થવા દો પછી વાર થશે. હલાવવાની હલાવો ઊંચી નીચી કરો એટલે ઉપર તેલ વેલ પાણી આવી જાય. ઢોકી દો પછી આ રીતે ઢાંકી દો 5 મિનિટ પછી આપણે જોઈશું. તો હવે ગવાર ઢોકરી તૈયાર થઈ ગઈ છે. તમને પણ અમારી ગવાર ઢોકરી ગમે તો પ્લીઝ ચેનલ વીરકૃપા કિચનને સબસ્ક્રાઈબ કરીને જજો. તો થેન્ક યુ ગાઈઝ.